या देवी सर्वभूतेषु शक्तिरूपेण संस्थिता नमस्तस्यै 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 नमो नमः। આનંદનો ગરબો ભાવાર્થ સાથે પાર્ટ 2 શરૂ કરીએ। आई आज मने आनंद वाद्यो अति घणो मां गावा गरबा छंद बहुचर मात तणो मां। हे मां, આજે તમારો આ ગરબો ગાતા મને ખૂબ જ આનંદની અનુભૂતિ થઈ રહી છે, જેનું હું વર્ણન કરવામાં અસમર્થ છું માં। બસ પરમ આનંદમાં ખોવાઈ ગયો છું અને એ આનંદમાં હું સર્વસ્વ ભૂલી ગયો છું। મનમાં એક એવી ખુશી છે કે જેની કલ્પના કરવી પણ મુશ્કેલ છે। अड़वे आड़ पंपाड़ अपेक्षाणी मां जो इच्छा प्रतिपाड़ दो अमृत वाणी मां। हे मां, भले ने गमे तेटली मुश्केलियों होय मां, તું સદાય ભક્તની સાથે રહેતી હોય છે અને ભક્તની દરેક ઈચ્છા પૂર્ણ કરતી હોય છે। અને આજે મને આ તમારો ગરબો ગાવાની ઈચ્છા થઈ છે, તો હે માં, મારા પ્રત્યે લાગણી અને પ્રેમ રાખી મને અવિચળ વાણી આપો માં, જેથી હું તમારો આ ગરબો ગાઈ શકું। स्वर्ग मृत्यु पाताड़ वास सकड़ता रोमा बाढ़ करी संभाड़ कर जालो मारो मां। हे मां, तमे पोते आदिशक्ति छो, जे दरेक कण कण में व्यापेला छो मां। त्रणेय लोक, स्वर्गलोक, मृत्युलोक અને પાતાળ લોકમાં એવું એક પણ સ્થાન નથી જ્યાં તમારી ઉપસ્થિતિ નથી માં। હે માં, તમે આટલા વિશાળ હોવા છતાં પણ દયાળુ છો। તમારા દ્વારા જ હવા, પાણી, પ્રકાશ, અગ્નિ અને ધરતી ચાલી રહી છે માં। તમારા દ્વારા જ આ બ્રહ્માંડનું નિશ્ચિતપણે સંચાલન થઈ રહેલું છે માં। તમે એટલા વિશાળ છો જેની કલ્પના મારા તુચ્છ મસ્તિષ્કમાં સમજાય તેમ નથી માં। એટલા માટે હે માં, મને તમારો નાનકડો બાળ સમજીને મારો હાથ પકડીને મારી સંભાળ રાખજો માં। तोतड़ा मुख तने तो ये कहे मां, अरबक मांगे अन्न निज माता मन लह मां। हे मां, हूँ बुद्धिहीन अज्ञानी तमारो गरबो गावा जई रह्यो छुं, पण हे मां, मने नथी खबर के हूँ तमारू वर्णन केवी रीते करूँ मां। मारी बुद्धि प्रमाणे तमारू वर्णन करूँ छूँ मां। एटला माटे हे मां, हूँ मारा काला गेला शब्दोथी आ गरबो गावा जई रह्यो छूं। मारा शब्दों तमे समझी जजो मां के हूँ शुं कहेवानो प्रयत्न करूँ छूं। बस नानू बाळक ज्यारे भूख लागे
અને તોતલા શબ્દોમાં માની સમક્ષ કંઈક બોલે અને મા સમજી જાય છે કે બાળકને ભૂખ લાગી છે, તેમ હે મા, તમે પણ મારી કાલી ગહેલી ભાષા સમજીને મારો આ ગરબો સ્વીકાર કરજો મા. નહીં આવ્ય અપસાવ્ય કહી કાયે જાણું મા, કવિ કહાવા કાવ્ય મન મિથ્યાણું મા. હે મા, હું અવળું કે સવળું કાંઈ જાણતો નથી મા, કે હું કોઈ કવિ નથી કે નથી મારે કોઈ કવિ બનવું. મારે તો તમારા ગુણગાન ગાવા છે મા, અને મારે તમારો આ ગરબો ગાવો છે, અને હું એનું કોઈ મિથ્યા અભિમાન કર્યા વગર તમારો આ ગરબો ગાવા જઈ રહ્યો છું મા. કુલજ કુપાત્ર કુશીલ કર્મ અકર્મ ભર્યો મા, મૂરખમાં અણમીલ રસ રટવા વિચર્યો મા. હે મા, હું મહામૂર્ખ, પાત્રતા વગરનો, ચારિત્રહીન, કુકર્મોથી ભરેલો તુચ્છ મનુષ્ય મા, પણ આજે તમારા ગુણગાન ગાવા પ્રેરાયો છું મા. મારા પર અમી દ્રષ્ટિ રાખજો મા. મૂઢ પ્રમાણે માત્ય મન મિથ્યામાં પીમાં, કોણ લહે ઉત્પાત્ય વિશ્વ રહ્યા વ્યાપીમાં. હે મા, હું મૂર્ખ અને મૂળ એવો હું મારી બુદ્ધિ પ્રમાણે તમને પાર પામી શકું તેમ નથી મા. બ્રહ્માંડના દરેક કણ કણમાં વસનાર તમને જાણવા માટે મારી પાસે એ બુદ્ધિ પણ નથી મા. બ્રહ્માંડમાં વ્યાપ્ત થઈને રહેલા તમારી ઉત્પત્તિ કોણ જાણી શકે મા?